હાલો, કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું સાતમ આઠમ અને દિવાળીના તહેવારમાં દરેક ગુજરાતીના ઘરે બનતી મેંદાની ફરસી પૂરીની રેસીપી। તો ચલો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। ફરસી પૂરી બનાવવા માટે મેં અહીં 1 કપ મેંદો લીધો છે। ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને હવે 1 ટીસ્પૂન જેટલું આખું જીરું। ત્યારબાદ મેંદો પચવામાં ભારે હોવાથી 1/4 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશું અને હવે 1 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર અને હવે મોણ માટે મેં 2 ટેબલસ્પૂન જેટલું તેલનો ઉપયોગ કર્યો છે। તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો। હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ થોડું પાણી એડ કરતા જઈ અને રોટલી જેવો સોફ્ટ લોટ બાંધી લેવાનો છે। અહીં લોટ બાંધવામાં મેં નોર્મલ આપણે જે માટલાનું પાણી હોય એનો જ ઉપયોગ કર્યો છે, એટલે પાણી છે એને પણ હુંફાળું ગરમ કરવાની જરૂર નથી। તો તમે જોઈ શકો છો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। હવે આ લોટને આપણે 15 થી 20 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ થવા માટે રાખી દેશું। લોટ રેસ્ટ થાય ત્યારે ઉપરથી ભીનું કપડું અથવા તો કોઈ વાસણ રાખી દેવાનું અને હવે 15 થી 20 મિનિટ પછી ચેક કરીએ તો આપણો લોટ પરફેક્ટલી રેસ્ટ થઈ ગયો છે। હવે આપણે આના એક સરખા 2 ભાગ કરી લેશું। હવે આપણે આમાંથી એક ભાગમાંથી એક મોટી રોટલી વણી લેવાની છે અને તમે જોઈ શકો છો એકદમ પાતળી રોટલી મેં વણી છે। હવે પૂરી ફૂલે નહીં એની માટે આપણે કાંટા ચમચીની મદદથી આવી રીતે કરી લેશું જેનાથી પૂરી ફૂલશે નહીં। અને ત્યારબાદ હવે આપણે આને રાઉન્ડ શેપમાં કરવા માટે મેં અહીં ગ્લાસનો ઉપયોગ કર્યો છે। તમારી પાસે કૂકી કટર હોય તો તમે એનો ઉપયોગ પણ કરી શકો। એનાથી આપણે એને રાઉન્ડ કરી લેશું અને વધારાનો લોટ છે ને કાઢી લેવાનો છે। તો આપણી પાસે પૂરી છે તૈયાર થઈ ગઈ છે। હવે એકદમ પતલી પૂરી બનાવવા માટે જે એકદમ ફરસી લાગે છે તળાયા પછી, એટલા માટે આપણે વેલણની મદદથી થોડી એને વધારે પાતળી કરી લેશું। તો મેં પહેલી પૂરી વણી લીધી છે અને આ જ રીતથી બીજી બધી પૂરી તૈયાર કરી લઈશ। તમને નજીકથી બતાવું તો આ ટાઈપની એકદમ પાતળી પૂરી તૈયાર કરવાની છે। તો આવી રીતે બધી જ પૂરી તૈયાર થઈ જાય ત્યારબાદ હવે આપણે એને તળવાની છે। તો તળવા માટે મેં મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરી લીધું છે, જેમાં આપણે થોડું લોટ નાખીને જોઈએ તો ધીમે રહીને ઉપર આવે છે, એનો મતલબ તેલ પરફેક્ટ છે। તો હવે આપણે બધી પૂરી છે એડ કરી દઈશું અને ત્યારબાદ એને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર તળવાની છે। આ એકદમ પાતળી વણી છે એટલા માટે તળાતા એને ખાસ કંઈ વાર લાગતી નથી અને હાઈ ગેસની ફ્લેમ પર પૂરીને તળવી નહીં। અને આ પૂરીને આપણે એકદમ લાઇટ ગોલ્ડન બ્રાઉન જેવી તળવાની છે। તો આપણી પૂરી છે તમે જોઈ શકો છો તળાઈને તૈયાર થઈ ગઈ છે। હવે આપણે આને કાઢી લેશું અને આ જ રીતથી બીજી બધી પૂરી તૈયાર કરી લેશું। તો આ પૂરીને તમે 15 થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો। આશા રાખું એકદમ સરળ માપ સાથેની આ ફરસી પૂરીની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।